प्रणाम विद्यार्थी मित्रों मित्रों आप सबनों हार्दिक स्वागत है यूट्यूब चैनल में ने आप जो रहा छो मारी साथे गुजराती व्याकरण। मित्रों अगौना एपिसोड में आप बातचीत कर चूक्या छे के भाषा उद्गम स्थान ध्वनि है। ध्वनि अपना शरीर में बे स्थाने थी उद्भवे, एक मुख में एक नाभी केन्द्र में। मुख में उद्भवत ध्वनि जेने आप व्यंजन कही, नाभी केन्द्र में उद्भवत ध्वनि जेने आप स्वर कही छे। आ बन्ने प्रकारना ध्वनि, व्यंजन अने स्वर बन्ने प्रकारना ध्वनि ज्यारे जोड़ाय छे अने जे रचाय छे एने आपणे वर्ण कहीए छे। अने आ प्रमाणे आखू आपणे ध्वनिनुं स्वरूप जोयुं, जेनी टूंकमां आपणे रिकेप करी लईए। आवो जोईए ध्वनिना स्वरूपनी टूंकी विगत। तो मित्रों पहेली आपणे वात करी ध्वनिनी। ध्वनि एटले के अवाज। ज्यारे ध्वनि जोड़ाय छे त्यारे शुं बने छे? जो याद न होय तो अगाउना वीडियो ने जोई ने याद करी लो। रिकेप करी लईए छीए मित्रों आपणे आगर तरफ जवा माटे, माटे आगरना वीडियो ने पण चोक्कसथी जोता रहेजो। ओके, ध्वनि यानि कि अवाज। सारू, आ ध्वनि ज्यारे जोड़ाय छे त्यारे ध्वनि जोड़ाईने रचाय छे वर्ण, एटले के अक्षर। वर्ण एटले के अक्षर। पण वर्णों ज्यारे जोड़ाय छे त्यारे शुं रचाय छे? तो मित्रों रचाय छे पद, यानी कि शब्द। पण याद करी लो, मैं तमने आ वातनी खास नोंध लेवानी कही हती कि शब्दों जोड़ाय छे खरा, पण केवी रीते? दाखला तरीके मैं लख्युं तुं न ट प, तो आ शब्द थयो नहीं, शब्द यानी कि पद। वर्ण ज्यारे जोड़ाया, वर्णोनो समूह थयो पण शब्द ना थयो, पद ना थयो। केम ना थयो? कारण के एमां कंईक खूटे छे। अरे खूटे छे शुं? छे ज नहीं। शुं नथी? तो अर्थ नथी। अने आपणे कह्युं हतुं के अर्थ कम्पलसरी जोईए। अर्थ होय तो ज एने शब्द कही शकाय। मित्रों अर्थ जोईए, कारण के वागर्था व्यव संपृक्तौ जगतौ पार्वती परमेश्वर। वाणी अने अर्थ शरीर अने आत्मानी जेम जोड़ायेला छे। शरीर अने आत्मा जेम जोड़ाय त्यारे ज मित्रों एने माणस यानी कि सजीव कही शकाय। तो एकलू शरीर जेना माटे आपणे शब्द आप्यो तो भूत, या देवी सर्वभूतेषु, भूत एटले शरीर। एकलू शरीर ए भूत छे जेनो माणसने डर लागे छे। एकलो आत्मा जेने आपणे कहीए छे प्रेत, जेनो पण आપણને डर लागे छे। परंतु आ बन्ने ज्यारे जोड़ाय अने ज्यारे मानव शरीर या तो पछी कोईपण प्रकारनी जीव सृष्टि निर्माण थाय अने बन्ने जोड़ाय त्यारे सजीव थयुं कहेवाय। एटले के शरीर अने आत्मा बन्ने सिक्कानी बे बाजू जेवा छे, जोड़ायेला होवा जोईए तो ज सजीव कही शकाय। एम शब्द अने अर्थ एकबीजाथी अभिन्न छे, एकबीजामां जोड़ायेला छे। माटे शब्द एने ज कहेवाय जेमां अर्थ होय। अने मैं तो त्यां सुधी कह्युं हतुं मित्रों के शब्द हमेशा सजीव छे, अने साबित पण कर्युं हतुं के हुं अहींथी शब्द बोलूं छुं कमळ, तो कमळનું બોલવું, મારું જે બોલવું છે, મારી અભિવ્યક્તિ છે, ભાષા અભિવ્યક્તિ, એ શબ્દની અભિવ્યક્તિ, એ છે નિર્જીવ। પરંતુ સાંભળનાર વ્યક્તિના મનમાં એક કંઈક ક્રિએટ થાય છે। જેવું હું કમળ બોલું છું એટલે સાંભળનાર વ્યક્તિમાં કમળ વિશેના ખ્યાલ ઉદ્ભવવા લાગે છે। કમળ એટલે આ, કમળ એટલે લક્ષ્મીજીનું આસન, કમળ એટલે રતાશ પડતું ફૂલ, કમળ એટલે કે જે કાદવમાં ખીલે છે અને ભગવાનના શિરે ચડે છે, એ આ બધા જ ખ્યાલ આપોઆપ ઉદ્ભવવા લાગે છે। એટલે કે મારા બોલાયેલા શબ્દને સાંભળનાર વ્યક્તિમાં ઓટોમેટિક એ વિચારના, મતલબ કે એ ખ્યાલ ક્રિએટ થવા લાગે છે। અને ક્રિએટ કોણ કરી શકે? ક્રિએટ કોણ કરી શકે? એક સજીવ જ બીજો સજીવ ઉત્પન્ન કરી શકે। એટલે કે બોલાયેલો શબ્દ સાંભળનાર વ્યક્તિના મનમાં ક્રિએટ થાય છે, પણ ક્યારે ક્રિએટ થાય છે? કે જ્યારે સામે સજીવ હોય ત્યારે। અને વિજ્ઞાનના નિયમ મુજબ સજીવ જ બીજો સજીવ ઉત્પન્ન કરી શકે, જીવવિજ્ઞાનના નિયમ મુજબ આપણે શીખી ચૂક્યા છીએ। તો મિત્રો અહીંયા મારું બોલાયેલું ભલે નિર્જીવ રહ્યું, પણ સાંભળ્યા પછી જે ક્રિએટ થાય છે સજીવની પ્રક્રિયા છે,
માટે કહી શકાય શબ્દ એ સજીવ છે. જેવું હું ગાય બોલું છું કે ઓટોમેટિક સાંભળનાર વ્યક્તિના વિચારો બદલાઈને ગાય વિશેના વિચારો ખ્યાલ આવવા લાગે છે. સૂરજ બોલું છું કે તરત જ સૂરજના વિચારો ખ્યાલ આવે છે. વૃક્ષ બોલું છું એટલે તરત જ વૃક્ષના વિચારો ઓટોમેટિક ક્રિએટ થવા લાગે છે. તો મિત્રો શબ્દ હંમેશા સજીવ છે, શબ્દ હંમેશા સજીવ છે. એટલે સજીવ ની અંદરનો આત્મા હોવો જોઈએ અને શબ્દનો આત્મા છે એનો અર્થ, એટલે કે અર્થ હોય તો જ શબ્દ કહી શકાય, બાકી નહીં. તો અહીંયા આપણે વાત કરીએ મિત્રો, એમાં અર્થ કમ્પલસરી કે ફરજિયાત જોઈએ. સારું, ચલો મેં લખ્યું કમળ તો શબ્દ થયો. કેમ થયો? કારણ કે એમાં અર્થ છે. કમળ એટલે આ. ગાય શબ્દ થયો કારણ કે એમાં અર્થ છે. વૃક્ષ શબ્દ થયો કારણ કે એમાં અર્થ છે. ગુલાબ શબ્દ થયો કારણ કે એમાં અર્થ છે. હું જેટલા જેટલા મિત્રો આ બધા શબ્દો બોલું છું એને આપ ચોક્કસથી સ્વીકારી લેશો, કારણ કે બધામાં અર્થ છે. તો એને જ કહી શકાય શબ્દ જેમાં અર્થ હોય. સારું ચલો, પણ કમરને મેં આ રીતે લખ્યું હતું, ક મ અને અળ, આમાં અર્થ છે ખરો, પણ છતાંય શબ્દ ના થયો. કારણ કે શું નથી એમાં? હરોર નથી, લાઈન નથી, સિક્વન્સ નથી. મતલબ હરોર જોઈએ. કમળ એટલે બીજા નંબરે આપણે કે હરોર લાઈનમાં જો લખાયેલું હોવું જોઈએ, લાઈનમાં ગોઠવાયેલું હોવું જોઈએ. અને મિત્રો અર્થ પણ છે, હરોર પણ છે. પણ ધારો કે હું ક્લાસમાં એન્ટર થઉં છું અને બોલું છું ક, અડધા તાસ પછી બોલું છું મ, અને તાસ પૂરો થયા પછી બોલું છું અળ, શબ્દ થયો નહીં. કેમ? શું નથી એમાં? અરે સાહેબ, તમે છૂટક છૂટક ને તૂટક તૂટક બોલો છો, પછી ક્યાંથી ખબર પડે અમને કે તમે કમળ બોલ્યા? એટલે જ એનો મતલબ એવો થયો મિત્રો કે એમાં શું નથી, તો સાહેબ એમાં સમયની મર્યાદા નથી. જી હા મિત્રો, તમારી વાત બિલકુલ સાચી છે કે એમાં સમય મર્યાદા નથી. સમય મર્યાદા જોઈએ, ટાઈમિંગ પીરિયડ જોઈએ. તો હું કમળ એક જ સમયમાં બોલી જાઉં છું તો શબ્દ થયો. માટે કહી શકાય મિત્રો એને સમય મર્યાદા. આ સમય મર્યાદા આવશ્યક છે. આ ત્રણ વસ્તુ જ્યારે એક સાથે જોવા મળે ત્યારે જ મિત્રો શબ્દ થયો કહેવાય. આ વાત આપણે અગાઉના એપિસોડમાં જોઈ ચૂક્યા છીએ અને એમાં બી આપણે એક ખાસ વાત કરી, થોડુંક રિકેપ કરી લઉં છું એટલા માટે કે જે મિત્રોએ અગાઉના વિડીયો જોયા નથી ને આજે નવા જોડાયા હોય તો એમના માટે જરાક નવું શીખવા મળશે, અને જે વિદ્યાર્થી મિત્રોએ અગાઉના એપિસોડ જોયા છે એમના માટે આ રિપીટ છે, રિકેપ છે. સારું, તો કારણ કે સિરિયલની શરૂઆત થયા પહેલાં થોડું રિકેપ જોઈએ તો આપણને ખ્યાલ આવે કે ગયા એપિસોડમાં શું થયું હતું ને આજે શું થવાનું છે. સારું, તો મિત્રો વાત એ કરવી છે કે આપણે એમાં અર્થ, હરો ને સમયમર્યાદા ત્રણેય વસ્તુ જોઈએ તો શબ્દ થયો કહેવાય. પરંતુ એમાં બી જીવન જરૂરિયાતની મુખ્ય ચીજ વસ્તુઓ કઈ? પ્રાથમિક, પ્રાથમિક વસ્તુ જીવન જીવવા માટે, તો હવા, પાણી અને ખોરાક. હવા, પાણી અને ખોરાકથી જ માનવ જીવન શક્ય છે. અરે કોઈ પણ જીવન શક્ય છે, માનવ જીવન, આખી સજીવ સૃષ્ટિની વાત કરે છે મિત્રો. જીવન, હું જીવન જ શબ્દ વાપરું, તમે ખ્યાલ એને સમજી લો પાકી રીતે. હે તો મિત્રો હવા, પાણી ને ખોરાક દરેક જીવ માટે આ ત્રણ વસ્તુ કમ્પલસરી છે. હવા, પાણી ને ખોરાક. જો ઘર ન હોય તો એ જીવી તો શકાય, કપડાં ન હોય તો એ જીવી તો શકાય. હે પશુ પંખી પ્રાણી એમને ક્યાં કપડાં છે, છતાંય સરસ રીતે જીવે છે, આપણા કરતાં સરસ રીતે જીવે છે મિત્રો. હા, ચશ્મા ન હોય તો જીવી તો શકાય, હા ક્યાંક અથડાઈ જઈએ પણ જીવી તો શકાય. ઇન શોર્ટમાં મિત્રો કંઈ પણ વસ્તુ, બાકીની જરૂરિયાતવાળી વસ્તુઓ જે ગૌણ છે, પુસ્તકો ન હોય તો એ જીવી તો શકાય, કદાચ ભણી ના શકાય પણ જીવી તો શકાય. એટલે હું જે કહેવા માગું છું અર્થ મિત્રો એનો મતલબ એવો છે કે જીવન જરૂરિયાતની પ્રાથમિક વસ્તુ વગર કોઈ હોય તો હવા, પાણી ને ખોરાક કે જેના વિના જીવવું અશક્ય છે. પહેલાં જીવાય અને પછી બાકીનું બધું કામ કરાય, કારણ કે જીવાય તો જ કામ કરાય. એટલે જીવવા માટે પહેલી આટલી વસ્તુ પ્રાથમિક જરૂરિયાત છે, હવા, પાણી ને ખોરાક. પણ એમાં બી જો પ્રાયોરિટી આપવી હોય તો ખોરાકની વાત કરીએ તો ખોરાક વિના મહિનો સુધી રહી શકાય. ઉપવાસમાં આપણે જોઈએ છે, પણ જૈન ધર્મનો ઉપવાસ હોય ને એવા ઉપવાસો અઠાઈ જેવા, અન્નનો દાણો મોઢામાં ન મૂકવો. પણ મારા જેવા માણસો ઉપવાસ જ્યારે કરે ને મિત્રો, ઉપર મારા વાલાજી અને ખોળામાં બાલાજી નમકીન, આવી રીતે આપણો ઉપવાસ થાય. પણ ટૂંકમાં કહેવું એ છે મિત્રો મારે કે ખોરાક વિના એક મહિનો સુધી જીવી શકાય, એટલે એને ત્રીજું સ્થાન આપી શકાય. પાણી વિના વાત કરીએ, પાણી વિના કદાચ એક દિવસ જીવી શકાય. ઉદાહરણ સ્વરૂપે જોઈએ છે મુસ્લિમ ધર્મમાં રોજા થાય છે, પાણી પણ નહીં કે થૂંક પણ નહીં કરાય,
तो आवा प्रकारे उपवास थाय छे, एटले एमां पण साबित थयुं के पाणी विना एक दिवस तो जीवी शकाय। पण दुनियानो एवो कोई धर्म के संप्रदाय नथी मित्रों के जेमां हवानो उपवास थतो होय। हवा विना कोई पण व्यक्तिनुं कोई पण सजीवनुं जीववुं शक्य नथी, माटे प्रायोरिटी कोणी छे? हवानी। एवी ज रीते मित्रों अहींया अर्थ हरोळ ने समय मर्यादा त्रणेयमां जो कोईने प्रायोरिटी आपवी होय तो ए छे अर्थ। એને કે શબ્દ એને જ કહેવાય જેમાં અર્થ હોય તો જ શબ્દ કહી શકાય, બાકી નહીં। હે માટે મિત્રો આ વાત મેં તમને કહી હતી કે યાદ રાખજો, હવે પછીના જેટલા મુદ્દાઓ શીખવાના છે કમ્પલસરી આપણે આ વાત જોવાની છે કે શબ્દ એને કહેવાય જેમાં અર્થ હોય। અહીંયા આપણે વાત કરીએ છીએ અર્થની, ઓકે, શબ્દની। તો જ્યારે શબ્દો ભેગા થાય છે, શબ્દો જોડાય છે ત્યારે રચાય છે મિત્રો, મારી વર્ણ જોડાય છે ત્યારે રચાય છે શબ્દ, જેને વ્યાકરણિક ભાષામાં કહીએ છીએ પદ। પદ જ્યારે જોડાય છે ત્યારે આપણે કહ્યું કે વાક્ય, પણ વાક્યમાં આપણે વાત કરી હતી કે કર્તા કર્મને ક્રિયાપદના રૂપમાં ગોઠવાય અને પાછું વિભક્તિ પ્રત્યયથી જોડાય ત્યારે વાક્ય થયું કહેવાય। તો આ વાત કરી ચૂક્યા છીએ અગાઉ એટલે હું ટૂંકમાં લઈ લઉં છું। તો વાક્યને વાક્ય પરથી રચાય, વાક્ય જોડાઈને રચાય ભાષા ડાયરેક્ટ। આ પાંચ મુદ્દાઓ મિત્રો આપણે અગત્યના કહ્યા હતા। આ પાંચ મુદ્દાઓમાં વાત કરી આપણે કે શરીરના જે મુખ્ય પાંચ અંગો છે, માથું, હાથ પગ અને ધડ, આમાં બી જો ભાગ પાડવા હોય ધારો કે, તો ધારો કે માથું પકડીએ, હવે માથાના ભાગ પાડીએ તો આંખ, કાન, નાક, મોં વગેરે ભાગ પાડ્યા, સારું। એમાં બી ધારો કે આપણે ભાગ પાડવા હોય, કાનને પકડીએ, એના ભાગ પાડીએ તો હથોડી, એરણ, પેરણ, શેગડું, પેગડું વગેરે જે આવે છે તમે સમજી ગયા હશો, મારા કરતાં તમે વિજ્ઞાન સારી રીતે જાણો છો। ઓકે, તો મિત્રો અહીંયા જે વાત કરી છે એના ભાગ પડે, સારું, એમ એમ કરતાં કરતાં શરીરનો નાનામાં નાનો જે અવયવ પડે, સૂક્ષ્મમાં સૂક્ષ્મ અવયવ, શું કહીએ છીએ આપણે એને? યસ, કોષ, સેલ, સેલ્સ, અનેક કોષોનું આપણું આ બનેલું શરીર, શરીરનો સૂક્ષ્મમાં સૂક્ષ્મ અવયવ એટલે થયો કોષ। તો મિત્રો કોષનું વિસ્તાર સ્વરૂપ એટલે થયું શરીર કમ્પ્લીટ। એવી જ રીતે મિત્રો અહીંયા ભાષાનું સૂક્ષ્મ સ્વરૂપ એટલે ધ્વનિ, ને ધ્વનિનું વિસ્તાર સ્વરૂપ એટલે ભાષા। આ પાંચ મુદ્દાઓ એ ભાષાનો પાયો છે, વ્યાકરણનો પાયો છે। ભાષા માટે વ્યાકરણ જરૂરી છે અને વ્યાકરણના આ પાંચ આધારસ્તંભ છે। આ પાંચ આધારસ્તંભને આધારે જ મિત્રો વ્યાકરણ શીખી શકાય, બાકી નહીં। તો વ્યાકરણ ત્યારે જ પાકું થાય જ્યારે આ એના બિંબ આપણા પાકા રચાય, સારું। તો મિત્રો આ પાંચ આધારસ્તંભમાં બી ગણીએ ને તો મકાનનું પાયારૂપ જે કામગીરી છે, પાયારૂપ કામગીરી મકાનની, એમાં મુખ્ય પાયાનું કામ કર્યા પછી ઉપરના સ્લેબ બિંબ આવે, એમ એમ કરતાં કરતાં ઉપરનું સ્ટ્રક્ચર અને પછી આકાર ઉપરનું રચી શકાય। તો જે અગત્યના જે આ બિંબ હોય, આધાર બિંબ ને પાયારૂપ બિંબ, એ બિંબમાં બી પાછું એક ઉપર સૌથી વજન આપી શકાય, સેન્ટર પોઈન્ટ જેને કહી શકાય, એકચ્યુઅલી બધા સેન્ટર પોઈન્ટ હોય પણ આના પર પણ મેઇન ધરી આપવી હોય આપણે તો ધરી એક ઉપર આપી શકાય। તો આ જે ધરીનું કામ, જે કેન્દ્રબિંદુનું કામ કરે એવો મુદ્દો મિત્રો આપની દ્રષ્ટિએ કયો છે? એ કહેશે મને, ઓકે, આપણા પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં આપ જણાવી શકો છો મિત્રો, હા, એટલે લખતા રહેજો, મને પણ ખ્યાલ આવે કે આપ મારી સાથે જોડાયેલા છો, નહીં તો ખાલી વિડીયો ચાલુ કરીને મૂકી દેતા હોય એવું લાગશે મને। સારું, જોઈએ, વાત કરવી છે આપણે કે આ પાંચની અંદર બી અગત્યનો મુદ્દો હોય તો કેટલાક મિત્રો કહેશે કે સાહેબ સૌથી પહેલું ધ્વનિ પર ભાર મૂકવો જોઈએ। તો મિત્રો ધ્વનિની વાત કરીએ તો ધ્વનિ તો શું છે ખબર છે? ભાષાનું ઓપરેશન છે, નાનામાં નાનો સૂક્ષ્મ આપણા શરીરમાં મિત્રો કેટલા બધા અવયવ આપણા શરીરમાં, હાડ, માંસ, ફેફસા, જઠર, આંતરડા, કેટલા અવયવો છે, કોઈએ આમાંથી કોઈ અવયવ જોયા નહીં? કોને જોવાનો અધિકાર છે ખાલી ખબર છે? ડૉક્ટરને, અને ડૉક્ટર પણ ક્યારે જોઈ શકે? પોતાની સંપૂર્ણ ડિગ્રી હાંસલ કર્યા પછી પણ પ્રેક્ટિસ કરી લે ત્યારે લોકો એની પર વિશ્વાસ મૂકતા થાય, નહીં તો પછી મારા જેવા કોઈ ડૉક્ટર હોય અને જો કોઈ આવે દર્દી, કેવી હાલત થાય, બહુ જ ભયંકર હાલત થાય। એકવાર એક માજી આવે એમની પાસે, ડૉક્ટર પાસે, માજી કે સાહેબ
બહુ દુખે છે પેટમાં, ડૉક્ટર સાહેબે લગાવી ભૂંગળી, અરે બોલો માજી, પછી આમ બેઠા તપાસ કરી, ઓ માય ગોડ માજી તમારું ડેટ થઈ ગયું છે, તમે તો મરી ગયા છો. અરે રે ડૉક્ટર સાહેબ આ બોલું છું એ કોણ છે? અરે માજી ભલે તમે બોલો પણ ડૉક્ટર કોણ છે? તો હું જે કોઈ ફાઇનલ હોય, કારણ કે તમારા હૃદયના ધબકાર બંધ થઈ ગયા છે. માજીની નજર ગઈ સ્ટેથોસ્કોપ ઉપર. માજી કહે, એવું ડૉક્ટર સાહેબ તમારી આ ભૂંગળી તો કાનમાં લગાવો પહેલાં. ઓહો સોરી સોરી, કાનમાં ભૂંગળી લગાવી અને પછી હા માજી તમે જીવો છો, પાછા આવી ગયા. અરે ડૉક્ટર સાહેબ પાછા નહીં આવ્યું, તમે ભૂલી ગયા. સારું સારું ચલો કંઈ વાંધો નહીં. પછી તપાસ કરી ગયા. અરે ડૉક્ટર સાહેબ કે યારો માજી તમને પેટમાં તાવ આવ્યો છે. પેટમાં તાવ? હવે ગજબનું તાવ. સારું તપાસ કરીએ. તપાસ કર્યા પછી ચપાસ કરીને જોયું, આ પેટમાં તાવ આવ્યો. હા હા માજી, તમારે બલૂન નાખીને તપાસ કરવી પડશે કે ક્યાં ઓપરેશન કરવા જેવું છે, શું છે. અને માજીને તો સુવાડી શરૂ કર્યું, સામે કોમ્પ્યુટર પ્રિન્ટ મૂકી અને અહીંથી બલૂન પસાર કર્યું. પસાર કરતાં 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 પ્રિન્ટ ઉપર એકલું રૂ દેખાયું. અરે માજી તમારા પેટમાં રૂ ભરાઈ ગયું છે. હા રૂ ભરાઈ ગયું? હા આ રૂ કાઢવું પડશે. અને માજી એક થપ્પડ ધડધડીને લગાવી દીધી ડૉક્ટર સાહેબને. અરે ડૉક્ટર સાહેબ મારા પેટમાંથી રૂ પછી કાઢજો, પહેલાં ઉશિકામાંથી તમારું બલૂન કાઢો. ઓ તારાની તો મિત્રો, મારા જેવા ડૉક્ટરનું આવું થઈ શકે? એટલે કહ્યું છે કે ડૉક્ટર પર ક્યારે વિશ્વાસ કરી શકાય કે જ્યારે આપણે એને પોતાની પ્રેક્ટિસ કર્યા પછી હજારો દર્દીઓ જ્યારે એની પાસે પોતાનું ઓપરેશન કરાવતા થાય ત્યારે. તો મિત્રો આ જે છે ને એ તો ઓપરેશનનું કામ છે. ધ્વનિ પરિચય, એક એક ધ્વનિને ઓળખતા શીખવું. હજુ ઓળખાણ હવે આવશે આપણે સંધિ પરિચયમાં. તો દરેક એક એક ધ્વનિને ઓળખતા શીખવું, એનું કામ શીખવું, એનું સ્થાન શીખવું, ત્યારે ખબર પડશે કે એની નાનામાં નાની બાબત શું છે. કારણ કે કોષ સૌથી નાનામાં નાનો સૂક્ષ્મ અવયવ, આ કોષનું કામ છે આ. એટલે એના માટે તો આપણે કમ્પલસરી બધી વિગતને પૂરેપૂરી શીખવીને સમજવી પડશે, ત્યારે સમજાશે. બહુ દૂરની વાત છે. અત્યાર સુધી આપણે જે વર્ણ પરિચયમાં જોયું એ તો એની ગોઠવણ ગોઠવણ જોઈ કે કોને ક્યાં ગોઠવી શકાય ને એનાથી કયો શબ્દ રચાય છે. પરંતુ એમાં પાછો એ જે સ્પેરપાર્ટ જે અવયવ બન્યો એ ક્યાંથી બને છે, એનું મેન્યુફેક્ચરિંગ ક્યાં છે, એ તો હવે જોવાનું છે આપણે. માટે કહું છું કે અગાઉના એપિસોડ પણ જોવાનું ચૂકતા નહીં, પણ હાલ આ એપિસોડ જોવાનું ચૂકતા નહીં જેની વાત કરીએ છીએ. ઓકે, તો કેટલાક મિત્રો કહેશે કે તો સાહેબ મુખ્ય આની પર ભાર મૂકી શકે એવો ટોપિક હશે ભાષા. પણ મિત્રો ડાયરેક્ટ ભાષા, ડાયરેક્ટ ભાષા પર કેવી રીતે વાત કરી શકાય? બાળકનો જન્મ થાય એટલે શું બાળક ડાયરેક્ટ ભાષા બોલતું થઈ જાય? મમ્મી વેર ઇઝ માય ડેડી ડાયરેક્ટ ભાષા બોલે? નહીં. તો આ બધાની ઉપર જો સૌથી વધારે ભાર મૂકી શકાય એવો કોઈ ભાષા વ્યાકરણનો આધારસ્તંભ હોય તો એ છે મિત્રો સેન્ટર પોઈન્ટ, એટલે કે પદ, શબ્દ. જી હા મિત્રો, શબ્દને સમજી ગયા તો જીવન તરી ગયા. શબ્દ શબ્દ ક્યાં કરે, શબ્દ કો હાથ ન પાવ, એક શબ્દ ઘા કરે તો દૂસરા તારણ હાર. શબ્દની જ મજા છે, શબ્દની જ દુનિયા છે. આ શબ્દમાં શું વિશેષતા છે એની વાત કરી લઈએ મિત્રો, કે આ શબ્દ પર ભાર મુકાય છે. બાળકનો જન્મ થાય એટલે સૌથી પહેલાં બાળક બોલે છે બા. બા શું છે? તો શબ્દ છે. પછી બા પા શબ્દ થયો, પછી પા પા કા કા મા મા, એમ એમ એક એક શબ્દ આવતો જાય છે, સંકલન થતું જાય છે અને બાળક ધીમે ધીમે વાક્ય રચના ગોઠવતું થાય છે. એટલે કે આપણે શબ્દ ભંડોર, શબ્દોનું સંકલન કરતા જઈએ છીએ એમ એમ ભાષા પકડ પકડાતી જાય છે. એવું કહેવાય કે મિત્રો કોઈ પણ વ્યક્તિને કોઈ પણ ભાષાના જો ઓછામાં ઓછું કોઈ પણ ભાષાનું 300 શબ્દોનું ભંડોળ આવી જાય તો એ વ્યક્તિ એ ભાષાને સારી રીતે સમજી શકે. ધારો કે મને મરાઠી 300 શબ્દો આવડતા થાય તો હું મરાઠી વ્યક્તિઓની વાતને સમજી શકું કે શું વાત કરે છે અંદરોઅંદર. 500 શબ્દોનું કલેક્શન મારી પાસે થાય તો એમની સાથે ટુ ટોક વાર્તાલાપ કરી શકું. અને 700થી વધારે શબ્દોનું જ્યારે કલેક્શન થાય ત્યારે હું એની પર સર્જન કરી શકું, એઝ અ રાઇટર, એઝ અ લેખક તરીકે સર્જન કરી શકું. તો મિત્રો જાદુ છે બધો શબ્દ ભંડોરો. જેટલું શબ્દ ભંડોરો વધુ
એટલે જ ભાષા પક્કડ સારી. તો ભાષાની અંદર છે શું આખરે? તો છે શબ્દો, એનો અર્થ અને એનાથી રચાતી આખી રચના. આ જાદુઈ રચનાનો જાદુ છે મિત્રો, કે ભાષાની અંદર છે બધા છૂટા છવાયા શબ્દો. એ દરેક શબ્દોનું આગવું સ્થાન છે, આગવું નામ છે, આગવું કામ છે, દરેકની આગવી વિશેષતા છે. આ શબ્દો જો સમજી ગયા તો કોઈ પણ દુનિયાની કોઈ પણ ભાષાનો, ઇંગ્લિશ હોય, મરાઠી હોય, તેલુગુ હોય, કોઈ પણ ભાષા કેમ ન હોય મિત્રો, એ ભાષાનો જાદુ, એ ભાષાનો વર્ચસ્વ, ભાષાનું વ્યક્તિત્વ, ભાષાનો પ્રભાવ આપણી પર આવી ગયો સમજી લો. એટલે ભાષા પકડ લેવા માટે શબ્દ ભંડોર જોઈએ, અને દરેક શબ્દનું આગવી વિશેષતા છે. ક્યારેક એ સંજ્ઞાના અર્થમાં છે, ક્યારેક સર્વનામના અર્થમાં છે, ક્યારેક વિશેષણના અર્થમાં છે, ક્યારેક ક્રિયા વિશેષણના અર્થમાં છે, ક્યારેક નિપાતના અર્થમાં છે, તો ક્યારેક કુદંતના અર્થમાં છે. કોઈ પણ પ્રકારે ક્યારેક વચન વ્યવસ્થા બતાવે છે, તો ક્યારેક કાળ વ્યવસ્થા બતાવે છે, તો ક્યારેક લિંગ વ્યવસ્થા બતાવે છે. પણ આ બધું શબ્દ ભંડોરનો જાદુ છે. આ બધું જ ગ્રામર શબ્દ પર મેઇન આધારરૂપ છે. એટલે આપણે શબ્દનો પરિચય ખાસ કરી લઈએ. તો આવો મિત્રો શબ્દના પરિચયને કરીએ, એટલે શબ્દનો પરિચય મેળવી લઈએ. તો શબ્દ પરિચયમાં સૌથી પહેલી આજે વાત કરી દઉં છું મિત્રો, કે શબ્દ પરિચયમાં છેવટે છે શું. તો આપણે વાત કરી એમ, શબ્દ એને કહેવાય, આ વાતને જરા પાકી કરી લેજો. શબ્દ એને કહેવાય જેમાં અર્થ હોય, અર્થ હોય તો શબ્દ કહી શકાય, બાકી નહીં. એટલે આપણી આપણી વ્યાખ્યા પ્રમાણે આપણે કહ્યું હતું કે ચોક્કસ સમય મર્યાદામાં ઉચ્ચારાતો હોય, યોગ્ય હરોળમાં ગોઠવાયેલો હોય એવો અર્થસભર વર્ણનો સમૂહ એટલે શબ્દ. સારું, ઓકે મિત્રો. તો અહીંયા મેં એક શબ્દ દાખલા તરીકે લખું છું, એક શબ્દ ફોર એક્ઝામ્પલ. ઓકે, પહેલી વાત કહેતો કે શબ્દ એને કહેવાય જેમાં અર્થ હોય, અર્થ હોવો જોઈએ તો શબ્દ કહી શકાય, બાકી નહીં. સારું, શબ્દ માટે અર્થ જોઈએ. ચલો, એને વ્યાકરણિક ભાષામાં કહેવાય પદ, રાઈટ? જે વાત આપણે અગાઉ ચર્ચા કરી ચૂક્યા છીએ અને હાલ પણ કરી. તો શબ્દની બીજી ભાષામાં, વ્યાકરણિક ભાષામાં કહેવાય પદ, જેમાં અર્થ હોય એને જ શબ્દ કે પદ કહી શકાય, બાકી નહીં. ચલો મિત્રો, અહીંયા હું કેટલાક શબ્દો લખું છું, જો તમને એવું લાગે કે આને શબ્દ કહેવાય તો જ મને કહેજો, ન લાગે તો એ કહેજો. સારું, જોઈએ. ચલો, હું એક શબ્દ લખું છું, અહીંયા દાખલા તરીકે લખું છું, સાબરમતી. સારો શબ્દ થયો, હા, કારણ કે એમાં અર્થ છે અને પાણી એ છે. સારું, એક શબ્દ લખું છું દાખલા તરીકે, હિમાલય. શબ્દ થયો, હા, કારણ કે એમાં અર્થ છે અને બરફ એ છે. ચલો, એક શબ્દ લખું છું દાખલા તરીકે, ગુલાબ. શબ્દ થયો, તો કે હા, કારણ કે એમાં અર્થ છે અને સુવાસ પણ છે, ઘણું બધું છે. સારું, દાખલા તરીકે એક શબ્દ લખું છું, તુલસી. શબ્દ થયો, કે હા, કારણ કે એમાં પણ અર્થ છે અને ઔષધિઓનો મોટો ગુણ છે. સારું, દાખલા તરીકે લખું છું, ફોર એક્ઝામ્પલ, ગાજર. શબ્દ થયો, તો કે હા, કારણ કે એમાં પણ અર્થ છે. ચલો, એક શબ્દ લખું છું દાખલા તરીકે, ગાય. શબ્દ થયો, હા, કારણ કે એમાં પણ અર્થ છે, અરે 33 કોટી દેવતાઓનો વાસ છે. સારું, ચલો એક શબ્દ લખું છું દાખલા તરીકે, લીમડો. શબ્દ થયો, તો કે હા, કારણ કે એમાં અર્થ છે, અરે શું નથી લીમડામાં, બધું જ છે. ઓકે મિત્રો, તો ઇન શોર્ટમાં કેવું છે કે અર્થ બધાની અંદર છુપાયો છે. દાખલા તરીકે એક શબ્દ લખું છું, ગુજરાત. શબ્દ થયો, તો કે હા, કારણ કે એમાં અર્થ છે, અર્થ તો પછી છે, પહેલાં આપણે છીએ એમાં, માટે ગુજરાત શબ્દ થયો. ચલો, દાખલા તરીકે લખું છું, અંકિતા. શબ્દ થયો, તો કે હા, કારણ કે એમાં અર્થ છે. લખું છું, અંકિત. શબ્દ થયો, કે હા, કારણ કે એમાં પણ અર્થ છે. તો મિત્રો, એ મેં જેટલા શબ્દો લખ્યા એ બધામાં તમને અર્થ હોય એવું લાગે છે? તો તમે કહેશો હા, હા સાહેબ. ઓકે, અર્થ છે તેનો મતલબ ફાઇનલ થયો કે એ શબ્દ છે, એ પદ છે, કે હા. સારું,
तो मित्रों अहीं आपणे जे वात करी ए बधा ज शुं थया पद थया लखू छु पद यानी कि शब्द थया हाँ पण धारीने जुओ कि आमे जे शब्दों लख्या एमां तमने कंईक विशेषता लागे छे शुं विशेषता हाँ आनी विशेषता ए लागी साहेब अमने कि आ बधा पद खरा पण आ बधा नामवाळा पद छे साबरमती तो नाम छे हजारों नदीओमांनी एक नदीनुं नाम छे हिमालय तो कहेशे नाम छे हजारों पर्वतोमांना एकनुं नाम छे गुलाब तो कहेशे नाम छे हजारों फूलोमांना एकनुं नाम छे चकली तो कहेशे नाम छे हजारों पंखीओमांना एकनी वात छे सारुं तो अहींया वात करे छे मित्रों जेटला जेटला मैं शब्दों लख्या ए बधा ज शब्दों पद छे खरा पण शुं छे आ बधा नाम छे माटे एने नाम पद कही शकाय नाम पद नाम धरावतु पद जी हाँ मित्रों नाम पद ने व्याकरणिक भाषा में कहीए छे आपणे संज्ञा टॉपिक नी जे वात करी रह्या छे संज्ञा छे शब्द रचना में शब्द विचार में संज्ञा थी शुरुआत करीए छे आपणे अने छेक जेटला पण ग्रामर ना आपणे मुद्दाओ जोवाना छे ए बधा में शब्द आधारित रचनाओ जोवानी छे માટે ચોક્કસથી સમજવાનો સ્વાધ્યાય કરવાનો અને સાથે અભ્યાસ કરવાનો પ્રયત્ન કરવાનો ચૂકતા નહીં પણ એ પહેલાં આ વિડીયો જોવાનો ચૂકતા નહીં આવો જોઈએ સંજ્ઞાને તો અહીંયા વાત કરીએ છીએ મેં આપણું સંજ્ઞા સંજ્ઞાનો મતલબ થયો નામ પદ નામ પદને વ્યાકરણિક ભાષામાં આપણે કહીએ છીએ સંજ્ઞા જેના માટે મિત્રો આપણે વાત કરી શબ્દ વિચારની અને શબ્દ વિચારમાં આપણે જોયું કે ચોક્કસ સમય મર્યાદામાં ઉચ્ચારાતા હોય એક જ હરોળમાં ગોઠવાયેલા હોય એવા વર્ણોના અર્થસભર સમૂહને શબ્દ કે પદ કહેવાય આ શબ્દ જો નામવાળું છે તો એને નામપદ કહેવાય નામપદને વ્યાકરણની ભાષામાં કહેવાય સંજ્ઞા પણ મિત્રો સંજ્ઞા જુદા જુદા પ્રકારે આવે દાખલા તરીકે વાત કરું અહીંયા મેં જે નામ પદ લખ્યા આ બધા નામ છે ખરા મિત્રો પણ આ બધા નામ શું બતાવે છે સાહેબ આ નામ એ બતાવે છે જે તમે અમને બતાવો છો એ તો છે જ પણ આ શું બતાવે છે તો જોઈએ આપણે આ નામ પદ બધા પર્સનલ નામ બતાવે છે જુઓ સાબરમતી એટલે મિત્રો બધી નદીઓની વાત નથી માત્ર હજારો નદીઓમાંની એકની જ વાત કરું છું હિમાલય એટલે તમે સમજી જશો કે હું કયા પર્વતની વાત કરું છું ગુલાબ એટલે તમે સમજી જશો એમાં તો ખાસ સમજી જશો કે કયા ફૂલની વાત ચાલે છે કારણ કે બહુ સમજદાર છીએ ને આપણે બધા સારું ગાયની વાત કરું એટલે ઓટોમેટિક સમજ્યો કે બધા પ્રાણીઓમાંના એકની વાત કરું છું એમાં પાછું ગૌરી ગાય કહું તો એ ગાયમાં બી પાછું એક જ નામ થયું કે આ જ ગાય તો મિત્રો અંકિતા અંકિતા બોલું એટલે ક્લાસમાં જેટલા જેટલી છોકરીઓ બેઠી છે એમાંથી અંકિતાને બોલો અને બધા ઊભા નહીં થઈ જાય જેનું નામ અંકિતા હશે એ જ ખાલી આવશે એમાં બે ત્રણ અંકિતા હશે તો પાછા પર્સનલ નામ આપણે આપ્યા છે પપ્પાના નામ પરથી અથવા અટક પરથી તો એ જ આવશે પણ ટૂંકમાં ઇન શોર્ટમાં મારે કહેવું છે કે હજારો વ્યક્તિઓમાંના એકની ઓળખ એ વ્યક્તિગત ઓળખ છે માટે આને કહીશું વ્યક્તિવાચક સંજ્ઞા જે આપણે વાત કરીએ છીએ સંજ્ઞાના પ્રકારો તો સંજ્ઞાના પ્રકારમાં આ થયો વ્યક્તિવાચક સંજ્ઞા વ્યક્તિવાચક પરંતુ આ જ વાત મિત્રો જ્યારે હું એમ કરીને લખું છું અથવા બોલું છું અથવા વાંચું છું દાખલા તરીકે સાબરમતીની જગ્યાએ લખી દઉં નદી તો હજારો નદીઓમાંની કંઈની વાત કોઈ નિશ્ચિતતા નથી કોઈ ચોક્કસતા નથી માટે વાત થઈ આપણે જનરલ માટે આ થઈ આખી જાતિની વાત અને જાતિની વાત આવે એટલે એમાં કોઈ વ્યક્તિગતપણું નક્કી હોય નહીં દાખલા તરીકે વાત કરી સાબરમતીની જગ્યાએ લખ્યું મેં નદી પર્વત હિમાલયની જગ્યાએ લખ્યું હું પર્વત તો કયો પર્વત નક્કી નથી ફૂલ લખી દઉં કયું ફૂલ નક્કી નથી તુલસી લખ્યું છોડ કયો છોડ નક્કી નથી મતલબ આખાએ છોડની જાતિ આવી ગઈ આખાએ છોડની જાતિ ગાજરની જગ્યાએ લખી દઉં શાકભાજી
તો કંદમૂળ લખી દઉં તો બી પણ આપણે શાકભાજીના રૂપમાં લઈએ, કારણ કે ઉપયોગ કરીએ છીએ એનો, એટલે સારું શાકભાજી. ગાયની જગ્યાએ લખી દઉં પ્રાણી અથવા પશુ. તો આ થઈ ગયું. ઓકે, એક વાતની વાત કરું મિત્રો કે દરેક શબ્દનો આગવો અર્થ છે, પણ એની સાચી ઓળખ એ વાક્ય રચના ઉપર આધારિત છે. હું ગાય લખી દઉં છું, બરાબર, ગાય, તો ગાય એ આમ વ્યક્તિવાચક થયું, પ્રાણીના સંદર્ભમાં વ્યક્તિવાચક થયું, પણ એમાંય પાછું ગૌરી ગાય જો આપેલું હોય તો ગૌરી એ વ્યક્તિવાચક થયું, પણ ગાય એ બધી ગાયની બધી બધા ગાય માટે આવી ગયો શબ્દ, જનરલ થઈ ગયો, એટલે ગાય ત્યાં આગળ ગાય જાતિવાચક થઈ જશે. એટલે કોઈ પણ શબ્દ વાક્ય રચનામાં કેવી રીતે પ્રયોજાય છે એનો આધાર ઓળખવાનો એની ઉપર રહેલો છે. એટલે વાક્ય રચનામાં જે પ્રયોજાય છે એ પ્રમાણે આપણે એને ઓળખવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા મિત્રો ગાય પ્રાણીના અર્થમાં લઉં છું તો વ્યક્તિવાચક થયું, અને અને જો ગૌરી ગાય કહું છું તો પછી ગૌરી વ્યક્તિવાચક રહેશે, ગાય જાતિમાં આવતું રહ્યું. વાક્યરત્નમાં આપેલું છે એ પ્રમાણે આપણે ઓળખવાનો પ્રયત્ન કરીશું. સારું, વાક્યરત્નમાં કોમ્પિટિટિવ એક્ઝામમાં મોટે ભાગે OMR પદ્ધતિથી પૂછાય, એટલે ચાર ઓપ્શન આપેલા હોય, તો ચાર ઓપ્શનમાંથી આપણે શોધી શકીએ કે આમાંથી કયા શેની વાત કરવી છે. અને આપણે જો થિયરી લક્ષી જવાબ લખવાના હોય ધોરણ 8, 9 કે 10 માટે કે બીજા કોઈ પણ પરીક્ષા માટે, તો થિયરીકલ લખવાનું, તો એમાં આપણે એમ પણ દર્શાવી શકીએ, ઉલ્લેખ કરી શકાય કે આ ગાય વ્યક્તિમાં પણ થઈ શકશે, જાતિમાં પણ થઈ શકશે, પણ ગૌરી ગાય કહીને આપણે દર્શાવીએ તો આગળના શબ્દને અંડરલાઈન કરી વ્યક્તિ આ વ્યક્તિવાચક એ અર્થમાં આ જાતિવાચક થશે. અને એમ કહીએ કે ગાય આપણે આપણું પાલતું પ્રાણી છે, ઘર આંગણાનું પ્રાણી છે, તો એ પ્રાણી શબ્દમાં ગાય એ વ્યક્તિવાચક થયું. તો આ પ્રમાણે આપણે એની વાક્યરચનાના આધારે ઓળખવાનો પ્રયત્ન કરીએ. સારું, અહીંયા વાત કરી છે મિત્રો પ્રાણી. લીમડાની જગ્યાએ કહી દઉં છું વૃક્ષ, તો થઈ ગઈ આખી જાતિ. ગુજરાતની જગ્યાએ કહી દઉં છું કે રાજ્ય, તો થઈ ગઈ આખી જાતિ. અંકિતાની જગ્યાએ કહી દઉં છું છોકરી, તો આખી જાતિ. અંકિતની જગ્યાએ છોકરો, તો આખી જાતિની વાત. એ લખી શકું છું જાતિવાચક સંજ્ઞા. સંજ્ઞાનો મિત્રો બીજો પ્રકાર છે, વ્યક્તિવાચક પછી જાતિવાચક. પરંતુ હું જો એમ કહું દાખલા તરીકે લશ્કર, સમજી ગયા તમે, ટોળું, કટક, કટક, તળપદા શબ્દોનો સમાવેશ કર્યો છે આપણે તળપદા શબ્દોમાં, કટક. દાખલા તરીકે વાત કરીએ સૈન્ય, કાફલો, કાફલો, ધણ, ધણ એટલે ગાયોનું ટોળું. આ બધી જ વાત આપણે શેની કહી રહ્યા છીએ મિત્રો? સમૂહની, જથ્થાની. માટે એને કહેવાય સમૂહવાચક સંજ્ઞા. સમૂહવાચક સંજ્ઞા ધણ. દાખલા તરીકે ઝુંડ, ઝુંડ એટલે ટોળું, પણ જુડો, આ જુડો, એ વારો જુડો નહીં કે જુડો, એ જુડો નહીં, પણ ચાવીઓનો જુડો. કેમ કે કિચનમાં લગાવેલી અનેક ચાવીઓ હોય તો પછી ઝુમખું થયું, આખું ચાવીઓનો જુડો થયો, માટે એ સમૂહમાં કહેવાય. એ પ્રમાણે ઝુમખું, બજારમાં પપ્પા ગયા હોય અને પછી દ્રાક્ષ લાવવાની કહેવી હોય તો પપ્પા એક દ્રાક્ષ લઈને આવો, અને એક દ્રાક્ષ લઈને આવો તો બીજા કોઈનાય ભાગમાં આવે આપણા સિવાય ના આવે. તો મિત્રો ઝુમખું પપ્પાએ લઈને આવવું પડે બધાને સાચવવા માટે, તો ઝુમખું સમૂહ થઈ. સમૂહની વાત આવી. ઢગલો, ઢગલો, તો ઢગલો શેની વાત થઈ? આખા સમૂહની વાત થઈ મિત્રો. તો આ બધી વાત કરી આપણે સમૂહવાચકની, વ્યક્તિવાચક, જાતિવાચક ને સમૂહવાચક. ત્યાર પછી ધારો કે હું એમ કહું, દાખલા તરીકે ઘી, તેલ, દૂધ, દહીં, છાશ, માખણ, ગોળ, હળદર, મીઠું, સાકર, કે બસ બસ સાહેબ વધારે પડછું પાછું અમને તમે પાણી લાવી દેશો, સાકર વગેરે આવે એટલે સારું. તો મિત્રો અહીંયા જે વાત કરી શું બતાવે છે આ? હમણાં એક છોકરો કે સાહેબ આ તો વેરી સિમ્પલ, મસાલાવાચક.
અરે ભાઈ મસાલા વાચા ખાચી પણ એ રસોડા રસોડા લક્ષી શબ્દ છે. અહીંયા આપણે જે વાત કરીએ છીએ થોડો વિજ્ઞાનનો શબ્દ આપણો, વ્યાકરણ એક શબ્દ આપણો છે આપણે. કયો? આ બધી વસ્તુઓ દ્રવ્ય છે, દ્રવ્ય. અને દ્રવ્ય કોને કહેવાય? જેને ગણી ના શકાય, માપી શકાય. દુકાનમાં જઈએ તો એમ કહેવાય, મને એક ચોખ્ખો આપો, કેવી રીતે આપો? એક તેલ આપો, આમ કે તેલનું ટીમ્પું આપો તારે, પછી ચાટીએ કે માથમ લગાવીએ, તો એક માપી એમ એને ગણી ના શકાય, એને માપી શકાય. એક લીટર, બે લીટર, પાંચ કિલો, દસ કિલો, પંદર કિલો. તો આ જે વાત થઈ મિત્રો, આ પ્રકારના શબ્દો, એ બધા શબ્દો શું બતાવે છે? દ્રવ્ય છે એને માપ સૂચક છે. માટે એને કહેવાય દ્રવ્યવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા. સાકર વગેરે જેટલા શબ્દો આપણે મૂકવા એટલા મૂકીશું, દાખલા તરીકે મેઇન પાણી, તો આ બધું દ્રવ્ય છે. સારું, એક સ્ટેપ આગળ ચાલીએ આપણે. દાખલા તરીકે એમ કહું, સારાઈ, ભલાઈ, બુરાઈ, માણસાઈ, પ્રામાણિકતા. દાખલા તરીકે ખારાશ, મીઠાશ, ગળપણ, ગાંડપણ, ગડપણ. કેટલા પણ છે ભાઈ, આ બધા પણમાંથી સૌએ પસાર થવાનું છે. ગાંડપણ બી જોઈએ, જે માણસ ગાંડો થાય એ જ દાયો થઈ શકે. માટે કંઈક મેળવવા માટે ગાંડા થવું પડે, તો મેળવ્યા પછી ડાયા કહેવાય. માટે એ બી જરૂર છે. ઘરપણ, ગાંડપણ, ગડપણ, અનેક પ્રકારના પણ. પણ મુખ્ય વાત એ છે કે આ બધાને કહી શકાય શું? કહી સંજ્ઞા. તો મિત્રો, આ વસ્તુ દેખાતી નથી, એને અનુભવાય છે. ને જે વસ્તુ અનુભવાય એવા શબ્દોને આપણે સંજ્ઞાના રૂપમાં ભાવવાચક કહી શકીએ છીએ. તો આ થઈ સંજ્ઞા ભાવવાચક. ભાવવાચક કેરીને જોયા પછી ના કહી શકાય કે કેટલી ખાટી છે, કેટલી ગળી છે. અને જો જોઈને જ કહી શકાતી હોય, ધારો કે તો બિચારા વેપારીના બધા જ બાળકો ખાટી કેરી ખાય, કારણ કે મીઠી મીઠી બધા વીણી જાય. ને અમે આપણને ટેવ જ કરે, શાકભાજી લાડીએ ગયા, બોલો એક એક વસ્તુને વીણી વીણી વીણીને ગોઠવીએ, બીજાને જે લઈ જોઈએ લઈ જાય. મારા ભાગમાં તો સારું જ આવવું જુઓ, ભલે પછી મારા સ્પર્શવાથી બીજાને કોઈ બીમારી થાય કે ન થાય. ટૂંકમાં આ દરેક માણસ સ્વભાવ છે, એમાં હું પહેલો આવી ગયો ભાઈ, પછી બીજાની વાત. સારું, તો એ વાત કરવી છે મિત્રો કે અહીંયા મેં જે શબ્દો લખ્યા શું બતાવે છે? ભાવ બતાવે છે. ગોળ દેખાય ખરો, એનું ગળપણ દેખાતું નથી. મરચું દેખાય, એની તીખાશ દેખાતી નથી. મરચું જોઈને કહું દઉં, આમ જોઉં અને કહી દઉં, આકાર જોઈને, રંગ જોઈને, રૂપ જોઈને કે આ મરચું છે, તો એ વ્યક્તિવાચક થયું. પણ એ મરચાંને જો મારી ઓળખ હોય ને, આખે પાંટા બાંધીને ઓળખવું હોય તો કેવી રીતે ઓળખાય? તો મરચાંને તોડવું પડે, એને મુખમાં મૂકવું પડે, અને એનું જે પરિણામ આવે, ચોટી ઊંચી થઈ જાય, કાનમાંથી ધુમાણા નીકળી જાય, તો સમજી લેવાનું કે મરચું છે. તો મિત્રો શેનાથી ખબર પડી? તો એના સ્વાદથી ખબર પડી, એના ભાવથી, એના સ્વભાવથી ખબર પડી. તો માણસમાં હોય તો સ્વભાવ કહેવાય, પદાર્થોમાં હોય તો પછી એને ભાવ કહી શકાય. પણ આ ભાવ કે સ્વભાવ પણ કહેવાય છે એને ભાવવાચક સંજ્ઞા. હવે એક સવાલ કરતો, દાખલા તરીકે પશા કાકાની લારીએ જઈને આપણે ઉભા રહીએ અને કહીએ કે પશા કાકા, મને આ લીલું પેક્સિકમ મરચું આપો, અથવા વઢવાણી મરચું આપો, તો આ વઢવાણી મરચું શેમાં આવશે? યસ મિત્રો, એ વ્યક્તિવાચકમાં આવશે. કેમ? કે શાકભાજીની આખી લારી જે છે, આખી જાતિ છે શાકભાજી, બધું જાતિનું, એમાંની એક જ શાકને બતાવીને કહીએ છીએ આપણે કે આ શાક મારે જોઈએ, આ મરચાં મારે જોઈએ છે, તો એ વ્યક્તિવાચક થયા. પણ દરેલું મરચું, રામદેવનું મરચું, તો આ શું છે? તો એ મરચું પછી દ્રવ્યમાં આવશે મિત્રો, દ્રવ્યમાં. અને મરચાંને તીખાશ કહું તો એ ભાવવાચક સંજ્ઞામાં આવશે. સારું, તો અહીંયા વાત કરીએ આપણે ભાવવાચક સંજ્ઞાની. અને એક સંજ્ઞા, દાખલા તરીકે હરવું, ફરવું, બોલવું, ચાલવું, રમવું, દોડવું,
कूदवू, लखवू, वाँचवू, सम लाइक धेट, કેટલા પ્રકારના શબ્દોનું પ્રયોજન કરી શકાય મિત્રો? આ બધું શું બતાવે છે? તો મિત્રો આ ક્રિયા બતાવે છે, માટે એને કહી શકાય ક્રિયાવાચક સંજ્ઞા. આ પ્રમાણે મિત્રો કુલ આપણે છ વિભાગમાં વહેંચી શકીએ છીએ સંજ્ઞાને. વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક, ભાવવાચક, ક્રિયાવાચક, આમ જુદા જુદા પ્રકારે સંજ્ઞાની આપણે વહેંચણી કરી શકીએ છીએ. આ થયા સંજ્ઞા અને તેના પ્રકારો. પરંતુ મિત્રો એક વાત કરું, એક સવાલ પૂછી લઉં. દાખલા તરીકે ચાર ઓપ્શન આપેલા હોય, એક એક્ઝામ કોમ્પિટિટિવ એક્ઝામમાં સવાલ પૂછાયેલો હતો અને એમાં તમને કહ્યું કે એમાં ચાર પ્રકારના ઓપ્શનમાં એક શબ્દ હતો, બીજા ગૌણ શબ્દ પણ એક કહ્યું, ચલો એક શબ્દ હતો દાખલા કે ભૂરું, ભૂરું. તો ભૂરું શબ્દ શેમાં આવે? મારે ખાલી તમે જવાબ આપવાનો પ્રયત્ન કર્યો હશે, પણ કમનસીબ હું સાંભળી ન શક્યો. પણ તમે નસીબદાર છો કે મને જોઈ શકો છો, પણ મારે તમને જોવા માટે, મારા દર્શન કરવા માટે પ્રણામ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી હાલ પૂરતો, પછી ભલે તમે મળતા. પણ ટૂંકમાં કેવું છે મિત્રો કે અહીંયા ભૂરું શબ્દ શેમાં આવશે? તો ભૂરું શું બતાવે છે? યસ રાઈટ મિત્રો, એ છે વ્યક્તિવાચક સંજ્ઞા. કેમ કે ભૂરો રંગ છે, અને રંગ કહું તો જાતિમાં થઈ ગયો, પણ કયો રંગ? તો ભૂરો, પર્સનલ રંગ બતાવ્યો, માટે વ્યક્તિવાચક સંજ્ઞા થયું. શાબાશ, ધન્યવાદ. હવે મિત્રો એક સવાલ અગત્યનો ખાસ પૂછી લઉં, વાલી મિત્રોએ પણ આ વાતનું ખાસ ધ્યાન દોરવું, ખાસ ધ્યાન દોરવું, કારણ કે આપણે આપણા જીવનમાં, વ્યક્તિગત જીવનમાં, જાહેર જીવનમાં, સમૂહ જીવનમાં, સમાજ જીવનમાં ઘણી બધી વ્યાકરણિક ભૂલો કરતા હોઈએ છીએ. એમાંની એક વાત કરું, દાખલા તરીકે આપણે પત્રિકા છપાવી હોય, દાખલા તરીકે અમારા રૂખીબા, આપણા દાદીમાં હોય રૂખીબા અથવા દાદા, તો રૂખીબાની જીવતચર્યાનું પત્રિકા છપાવી હોય, હવે એમાં લખવું હોય શબ્દ, તો કયો શબ્દ લખી શકાય? માતૃશ્રી કે માતુશ્રી, આ બેમાંથી કયો શબ્દ લખી શકાય? અને મને વિશ્વાસ છે કે તમારો જવાબ કયો છે, કારણ કે આપણે લખતા આવ્યા છીએ એટલે આપણે ખબર હોવી જ જોઈએ કે જવાબ સાચો છે માતૃશ્રી. તમે ધન્યતા અનુભવતા હશો કે મારો જવાબ સાચો પડ્યો, પરંતુ આપણો આ જવાબ મિત્રો ખોટો છે. કારણ કે સાબિત કરી બતાવો, માતૃશ્રી, ચલો આ માતૃશ્રી અને માતૃશ્રીમાં કેટલો ફરક છે? ચલો હું એમ કહું, મિત્ર અને મિત્રતામાં શું ફરક છે? તો મિત્ર એ જાતિવાચક, પણ દાખલા તરીકે મિત્રમાં ફોર એક્ઝામ્પલ કે હર્ષદ અથવા પરેશ અથવા નરેશ અથવા સુરેશ, તો આ જે થયા એ વ્યક્તિગત મિત્રો થયા, તો વ્યક્તિવાચક થયા. પણ ખાલી મિત્ર બોલું છું તો જાતિવાચક, પણ મિત્રમાં કહું છું કે અમારી મિત્રતા વર્ષો પુરાણી છે, તો મિત્રતા શું છે? એનો ભાવ છે ભાઈ, પ્રામાણિકતા એનો ભાવ છે. ગોળ દેખાય છે, આકાર એવી ઢેફું દેખાય છે, પણ એનો સ્વાદ છે, ગળપણ એ શું છે? એની ભાવવાચક સંજ્ઞા થઈ. એમ મિત્ર એ જાતિવાચક, પણ મિત્રતા એ ભાવવાચક. એવી જ રીતે મા, મા એ વ્યક્તિવાચક નામ હોય તો, નહીં તો પછી ખાલી માની વાત કરીએ તો જાતિવાચક, પણ એ માનું જે માતૃત્વ છે એનો ભાવ છે, માતૃભાવ છે મિત્રો. અને મા એ વ્યક્તિ કે જાતિવાચક, જો નામ દઈએ છીએ, મેં કહ્યું પ્રમાણે ઉલ્લેખ કરું છું, વાત બરાબર વાતને સમજી લેજો, જો નામ દર્શાવ્યું હોય કે દિવાળી બા, તો વ્યક્તિવાચક થયું, પણ ખાલી બા કહું છું તો જાતિવાચક થયું. એટલે ટૂંકમાં વ્યક્તિવાચક કે જાતિવાચક એ પછી વાત, પણ મેઇન વસ્તુ છે કે એ ઓળખાણ જેને બતાવી શકાય છે, પણ એ બાનું જે ભાવ છે, માતૃભાવ, એ દેખાતો નથી, એ અનુભવાય છે, બાળક સમજી શકે છે, એ વ્યક્તિગત રીતે આપણે સમજી શકીએ કે મારી માનો મારા પર અથવા મારો મારી મા પર કેટલો ભાવ છે. માનો આપણા પરનો ભાવ એને માતૃભાવ કહીએ છીએ. અને આપણે જીવતચર્યા વખતે વ્યક્તિની પૂજા કરીએ છીએ, ભાવની નહીં. ભાવની પૂજા તો ગમે ત્યારે થઈ શકે, પણ બા હયાતે છે, સદેહે છે, એટલે એમની હાજરીમાં, એમની હયાતીમાં, એમની વ્યક્તિગત હયાતીમાં આપણે ઉત્સવ ઉજવીએ છીએ, માટે એને માતૃશ્રી નહીં માતુશ્રી લખી શકાય.
માટે મિત્રો સાચો જવાબ માતુશ્રી આવે. ને આવી તો ઘણી બધી મિત્રો આપણે ભૂલો, વ્યાકરણિક ભૂલો આપણા સમાજ જીવનમાં, રેગ્યુલર જીવનમાં કરતા હોઈએ છીએ, પણ એ સિવાયની પણ કેટલી ભૂલો ક્યાંક કરીએ છીએ અને શું કરીએ છીએ એ બધી બાબતો અગાઉના એપિસોડમાં આપણે જોવાના છીએ. ઘણા બધા વ્યાકરણિક બાબતની અનુલક્ષીએ એવા પુરાવા આપણે જોવાના છીએ કે જેને સાચા અર્થમાં આપણે કેવી રીતે ચલાવતા આવ્યા છીએ અને હકીકતમાં વ્યાકરણ દ્રષ્ટિને કઈ રીતે ઓળખી શકાય, સમજી શકાય, ચલાવી શકાય, અભિવ્યક્ત કરી શકાય, આ બધી જ બાબતો શું છે એ આપણે જોવાના છીએ. તો આ થઈ વાત મિત્રો સંજ્ઞાની, સંજ્ઞા અને તેના પ્રકારની. એક્ઝામ સવાલમાં કોઈ પણ પ્રકારે પૂછાય પણ એનો જવાબ આ પ્રમાણે આવી શકે. હવે વાક્ય દાખલા તરીકે વાક્યના રૂપમાં પૂછે કે સાબરમતી ઊંડી નદી છે. હવે સાબરમતી જે અંડરલાઈન કરેલું છે, લખ્યું કે નીચે રેખાંકિત શબ્દ કઈ સંજ્ઞા છે, તો સાબરમતી કઈ થયું? વ્યક્તિવાચક. પણ ખાલી નદી નીચે અંડરલાઈન કરેલું છે તો વ્યક્તિ કઈ થયું? તો જાતિવાચક. તો શબ્દના રૂપમાં પૂછાય કે વાક્યના રૂપમાં પૂછાય, સવાલ કોઈ પણ રીતે પૂછાય, જવાબ આપણે યાદ રાખજો કે ફોર્મેટમાંથી આવશે. અહીંયા આપણે જે ફોર્મેટ બતાવીએ છીએ ને એમાંથી જવાબ. એટલે આ જ શબ્દોની વાત નથી કરતું, કોઈ પણ શબ્દ હોય એને આટલા ભાગોમાં વર્ગીકૃત કરી શકાય અને એને ઓળખાવાનો પ્રયત્ન કરી શકાય. તો આ વાત કરી મિત્રો આપણે સંજ્ઞાની. અને ત્યાર પછી સંજ્ઞા પછી વિશેષણ શું છે, ક્રિયા વિશેષણ શું છે, સર્વનામ શું છે, બાકીના વ્યાકરણિક ઘણા બધા મુદ્દાઓ શું છે એ જોવા માટે જોતા રહો મારી સાથે ગુજરાતી વ્યાકરણ ઇન નેક્સ્ટ એપિસોડ. મળી આવતા કે ત્યાં સુધી બધાને ફરી એકવાર પ્રણામ. અને હા મિત્રો, જો આપને આ વિડીયો અને આ આખી સિરિયલ આખી જો સિરીઝ આપણી પસંદ પડે તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને માતૃભાષા સાથે મારી સાથે પછી માતૃભાષા સાથે જોડાવાના હેતુથી સબસ્ક્રાઈબ કરજો. ગમે માતૃભાવ માતૃભાષા વા તો લાઈક કરજો અને રાષ્ટ્રની સેવામાં જોડાવા માટે એને શેર કરજો. ફરી મળીએ આવતા કે ત્યાં સુધી બધાને ફરી એકવાર પ્રણામ.